કે ડાયા દીકરી રે કોમા કોમા પગની પાણી આવ્યા એવા સોળે સરકાર સજી બેની આવ્યા એવા સોળે સરકાર સજી બેની આવ્યા
પટેલ વેવાઈ આજ 20 વર્ષથી વેરી હતા આજ વેરી બોલીને વેવાઈઓ બન્યા છે તો હાલો સાથે બેઠીને ભોજન કરીએ હર રાજવીય જ મલ્લ હર રાજવીય જ મલ્લ જમવાની વાતો એક બાજુ રહી પણ આજ તમને બે સવાલ કરો છો જે વાત હોય એ સત્ય વાત કરજો રાજવીય જ મલ્લ કહો રાજા પટિયાર હર રાજવીય જ મલ્લ હર રાજવીય જ મલ્લ આજ દીકરી ઉડાવતા આટલા બધાના શું તમારી આંખોમાં કેમ આવરી યા છે રાજા અરે પટિયાર વેવાઈ આ જગતમાં કયો બાપ એવો હોય કે જેની દીકરી સાસરી વિદાય લેતી હોય અને બાપને માં આંખો છૂટો યાર હર રાજવીય જ મલ્લ હર રાજવીય જ મલ્લ વાતો તમારી સત્ય છે પણ આજ તમારી આંખોમાં કોઈ બીજી પ્રકારના આંસુ દેખાઈ રહ્યા છે રાજવીય જ મલ્લ માટે રાજવીય જ મલ્લ આજ તમારા સંતાનની અંદર દીકરા ગલા અને દીકરીઓ ગલી છે દીકરી દીકરાની વાત કરતા હોય ને પટિયાર વેવાઈ તો સાંભળો રાજા પટિયાર આજે લાસા લક્ષ્મી સગુણા દેવી સમાન મારે આગળ તણ દીકરી પુત્ર એકય નથી પટિયાર હર ખમોશ રાજવીય જ મલ્લ રાજવીય જ મલ્લ જો મને આવી ખબર હોત કે તારે સંતાનની અંદર એક પણ પુત્ર નથી મારા પુત્ર પ્રતાપની જાન આજ તારા આંગણા સુધી નો આવત રાજવીય જ મલ્લ બસ કરો પટિયાર આ તો દીકરી દેને લાસારસો વેવાઈ બાકી વેર લેવા હોય તો હું પણ એક ડગલો આગળ નોંધવા દઉં અરે પડે તમે પટિયારો હરાશો સુખ વિદ્યા છે સાર પડે તમે પટિયારો હરાશો સુખ વિદ્યા છે સાર ઉગશે સૂરજ મારે આંગણે આથમ છે તારે દ્વાર આજ તલવાર મારી જગજગા રુધિર દારૂ ચાખવા બસ કર પટિયાર રાજવી તલવાર મારી જગજગા રુધિર દારૂ ચાખવા સાઈલો જા રાજવી આજ તારા બાપનું નામ રાખવા બસ કર બેમાની પટિયાર હજે એક લાસાર દીકરીનો બાપ થઈને વિનંતી કરું છું વેવાઈ રંગ મહેલમાં વધારો જમવા માટે ભોજન તૈયાર છે અરે નહીં રાજવીય જ મલ્લ નહીં રાજવીય જ મલ્લ તને હજી ખબર નહીં હોય કે આ પિંગલગઢના રાજા પટિયારને કેવડા આકરા નિયમો છે માટે રાજવીય જ મલ્લ આજ જ્યાં સુધી તારા ઘેર પુત્રનું બાણું ન બંધાય ત્યાં સુધી મારા પિંગલગઢમાં પગ ન મૂકતો કદાચ પગ મૂકો રાજન પટિયારને ખબર પડી આજ તારા રાયરા જેવડા ટુકડા કરી આજ મારા ગઢના કાંગરે લટકાડું રાજવીય જ મલ્લ તો તમે પણ સાંભળો રાજા પટિયાર જેમ તમે એક રાજપૂત સંતાન છો હું પણ એક રાજપૂત સંતાન છું અરે સોગંદ છે ઉગતા સૂરજના જ્યાં સુધી મારી સતીનો કોઈ પુત્રનો પારણો નિમ થાય ને ત્યાં સુધી તમારા રાજમાં ભક્તો છું પણ તમારા રાજના પાણી પણ અજમલ અરે રાજવીય જ મલ્લ રાજવીય જ મલ્લ અત્યારે તો મારા પુત્ર પ્રતાપની જાન રણમાં ભૂગી છે કદાચ તારે વેર લેવું હોય તાવી જાજો મારા પિંગલગઢને પાદર જય મા ભવાની જય મા ભવાની આજે રાજા પટિયાર વાંચા ને મેણા બોલી ગયા ભાઈ હવે મેણા સહન નથી થતા રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો આજ પરધાન બોલાવે રાજમાતા આવજો રે એ આવજો રાજને દરબાર આજ પરધાન બોલાવે રાજમાતા આવજો હમારા નાથ લાડકી સપૂણાને વડાવી હજી તમારી આંખોમાં આંસુની ધાર નથી સુકાતી હજીથી કઈ વાતનું દુઃખ છે હારાણી આજે પટિયાર વેવાઈ પણ વાંચ્યા ને મેણા બોલીને ગયા હતી હવે મેણા સહન નથી થતા માટે તેમાં તમારા કહેવા પ્રમાણે દીકરી સગુણાને રાજખુશીથી સાસરે વળાવી દીધા હવે મારા કહેવા મુજબ મને રાજખુશીથી વનમાં જવાની રજા આપો રાણી અમારા નાથ આજે ભક્તિ જે કરવી હોય તો રાજા થઈને નહીં રંગ થઈને જવું પડે માટે માતાના મુગટ હયાના હાર અમને સોંપતા જાઓ જેથી કરી વન ગયા પછીના દિવસો એના સહારે ગુજારે જરૂર રાણી હે આજાઈ માતાના મુગટ સસરાને તમાને આસો સુમારો રસમી રૂમાલ જરીયલ જમારે સસરાને તમાને સોપો હેર માટીને કારણે હો
અરે રે આજ અજમલ જાય કે ના, આજ પોકરણ કાઢી સોઈને રાજા યજમલાની